ઇકોનોમિક્સના છે નૂતન ભારતીય નૂતન પ્રશ્નો અર્થતંત્રના એના માટે છે એ આપણે આજે 10મા લેક્ચરની અંદર છે તે મળ્યા છે. એમાં આપણે પહેલા છે એ સ્થળાંતર વિશે જોયું, સ્થળાંતરના પ્રકારો વિશે જોયું, સ્થળાંતરની અસરો વિશે જોયું, એમાં નકારાત્મક અસર અને હકારાત્મક અસર વિશે વાત કરી. ત્યાર પછી આપણે શહેરીકરણ વિશે જોયું, એમાં શહેરીકરણની હકારાત્મક અસરો, નકારાત્મક અસરો. ત્યાર પછી શહેરીકરણની સમસ્યાને હળવી કરવાના ઉપાયો કયા હતા. અને હવે આવશે આંતરમાળખાકીય સુવિધાઓ અથવા આંતરમાળખાકીય સેવાઓ. આંતરમાળખાકીય સેવાઓ અથવા સુવિધાઓ બે થશે. આંતરમાળખાકીય સેવાઓ એટલે શું? પહેલા તો કે ભાઈ દેશની સમૃદ્ધિનો આધાર કૃષિ અને ઉદ્યોગના વિકાસ પર આધારિત છે અને કૃષિ તેમજ ઉદ્યોગનો વિકાસ આંતરમાળખાકીય સુવિધાઓ વગર સંભવિત છે નહીં. જો આ સુવિધાઓ ઉપલબ્ધ હશે વિદ્યાર્થી મિત્રો તો જ તમે છે દેશનો વિકાસ છે એ સાધી શકાશે. આમ આંતરમાળખાકીય સુવિધાઓની અંદર એના વિકાસની અંદર ખાસ કરીને કૃષિ અને ઉદ્યોગના વિકાસની પૂર્વ શરત છે એ ગણી શકાય છે. આંતરમાળખાકીય સેવા એ આર્થિક વિકાસનું એન્જિન છે. બહુ સરસ વિદ્યાર્થી મિત્રો લીટી છે, યાદ રાખવાની છે કે આંતરમાળખાકીય સેવાઓ એ આર્થિક વિકાસનું એન્જિન ગણવામાં આવ્યું છે. એન્જિન હોય તો જ ગાડીના ડબ્બાઓ ખેંચી શકાય છે, નહીંતર ડબ્બાઓને છે આગળ લઈ જઈ શકાતા નથી. એમ આંતરમાળખાકીય સેવાઓ હશે તો જ આગળ છે વિકાસ થશે, નહીંતર થશે નહીં. આમ આંતરમાળખાકીય સેવાઓની કેટલીક સેવાઓની અંદર સૌપ્રથમ આપણે છે શિક્ષણની છે વાત કરવાની છે કે શિક્ષણનો અર્થ અને એનું મહત્વ. ખાસ કરીને આ સુવિધા છે એને આપણે યાદ રાખશું. અર્થ અને મહત્વ આજે આપણે છે આની ચર્ચા કરશું. શિક્ષણનો અર્થ અને મહત્વ બહુ સરસ વ્યાખ્યા આપી છે. શિક્ષણ એટલે શીખવા કે શીખવાની પ્રક્રિયા, એને આપણે છે શિક્ષણ તરીકે ઓળખીએ છીએ. શિક્ષણ એટલે શીખવા કે શીખવવાની પ્રક્રિયા એટલે શિક્ષણ. માનવ મૂડીરોકાણ એટલે કે માનવીમાં રહેલી શારીરિક અને માનસિક શક્તિનો વિકાસ માટે જે મૂડીરોકાણ કરવામાં આવે છે. આમ કેળવણી, શિક્ષણ, તાલીમ, સંશોધન વગેરે સેવાઓ માટે કરેલા મૂડીરોકાણને માનવ મૂડીરોકાણ તરીકે ઓળખવામાં આવે છે. કોઈ એક પિતા છે એના બાળક પાસેથી ખર્ચો કરે છે ભણવા માટે, એનું મૂડીરોકાણ છે. બાળક મોટું થશે, સારા પૈસા કમાશે, પોતાની નોકરી કાબિલિયત ઉપર, તો એનું મૂડીરોકાણ યોગ્ય થયું ગણાય. એટલે શિક્ષણને અહીંયા એમ વ્યાખ્યા આપી છે. માનવ મૂડીરોકાણના મહત્વ વિશે પ્રોફેસર માર્શલ લખે છે, પ્રત્યેક પેઢી તેમના પુરોગામી એટલે આગળના પાસેથી વિચારોનો જે વારસો મેળવે છે તે જ ખરો વારસો છે. દુનિયાની ભૌતિક સંપત્તિ જો નાશ થઈ જાય પરંતુ સંપત્તિ પેદા કરવાનો વિચાર નાશ થતો ન હોય તો નાશ પામેલી સંપત્તિને ઝડપથી પાછી મેળવી શકાય છે. બહુ સરસ વાત કરી છે કે આપણી પાસેથી કોઈક હાથમાંથી લઈ જાય છે, આપણે કહીએ ને આપણા કર્મમાંથી કોઈ લઈ જઈ શકે નહીં. એટલા માટે એ શબ્દ વાપર્યો છે કે આપણી ભૌતિક સંપત્તિ નાશ થાય પણ આપણે એના માટે કાબિલિયત હોય, આપણો વિચાર જીવંત હોય તો આપણે બધું પ્રાપ્ત કરી શકશું. પરંતુ જે તે માટેના વિચારો જો નાશ પામ્યા હોય અને ભૌતિક સંપત્તિ જેમની તેમ જ રહે તો ભૌતિક સંપત્તિ નાશ પામે અને દુનિયા ગરીબના દ્વારે આવીને ઊભી રહે છે. આ સંદર્ભમાં શિક્ષણ, તાલીમ, સંશોધન, ટેકનોલોજી, જ્ઞાન અને કૌશલ્યના કક્ષાએ વિકાસની અસરો છે એ કરે છે. આમ શિક્ષણ આર્થિક વિકાસને અસર કરતું સૌથી મહત્વનું છે એ પરિબળ ગણી શકાય છે. શિક્ષણ દ્વારા શું શું લાભ થાય છે? આપણે શિક્ષણ દ્વારા કોને કોને લાભ કરવામાં આવે છે? તો સૌપ્રથમ વ્યક્તિ વધુ જ્ઞાન મેળવે છે જેથી તે ઊંચી જે કક્ષાની તકો છે એને યોગ્ય બનાવવા માટે છે. પરિણામે તેમનું જીવન ધોરણમાં છે એ શું સુધારો થાય છે? તો કે ભાઈ જ્ઞાન વધુ મેળવશે તો એ સારું વર્ક કરી શકશે, સારું કામ કરી શકશે. તેના માટે શિક્ષણ એ શું છે? તો વ્યક્તિમાં જે વિચારોના આદાન પ્રદાનની શક્તિ તથા એક નવીન આત્મવિશ્વાસ છે એ ઊભો કરતું જોવા મળે છે. આ રીતના શિક્ષણને છે એનું મહત્વ દર્શાવ્યું છે. શિક્ષણ દ્વારા વ્યક્તિ પોતાને લાભદાયી હોય તેવા નિર્ણયો લઈ શકે છે.
જેના દ્વારા તેનું જીવનની જે સાનુકૂળતા છે તેવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકાય છે. શિક્ષણનું મહત્વ છે, એનાથી આ લાભ થાય છે. શિક્ષણ દ્વારા સમાજના વિવિધ ક્ષેત્રોમાંથી મળતી વિકાસની અને અન્ય વિવિધ તકોનો ઉપયોગ કરવા માટે શિક્ષણ સક્ષમ બનાવે છે. કારખાનાના શ્રમિકોની ઉત્પાદકતા વધારવા માટે શિક્ષણ છે એ જરૂરી છે. આપણે ખબર જ છે કે ડિગ્રીનું શું મહત્વ છે. તમે એમને તમારી પાસે અનુભવ હોય પણ અનુભવનો છે એ તમને કોઈ વધારે પૈસા આપશે નહીં, પણ જો તમારી પાસે ડિગ્રી હશે તો તમને એના માટે છે એ વધુ થોડુંક પૈસા છે એ મળશે. એટલે શિક્ષણનું છે એ મહત્વ એ રીતના છે એ રહેલું જોવા મળે છે. શિક્ષણ દ્વારા સમાજના વિવિધ ક્ષેત્રોમાંથી મળતી વિકાસની અને અન્ય વિવિધ તકોનો ઉપયોગ કરવા માટે એને સક્ષમ બનાવવામાં આવે છે. આ શિક્ષણનું છે એ મૂલ્ય છે. કારખાનાના શ્રમિકોની ઉત્પાદકતા વધારી શકાય છે. ટેકનોલોજી અંગેનું જ્ઞાન આપીને નાણાકીય સહાય અંગેની માહિતી દ્વારા શિક્ષણને છે એ આગળ આપણે મૂકી શકીએ છીએ. બજાર પદ્ધતિઓનો ઉપયોગ કરીને ખેડૂત તેની ઉત્પાદકતા છે વધારી શકે છે. જે અભણ ખેડૂત કરતાં જે શિક્ષિત ખેડૂત છે તે વધુ સારું ખેતીની અંદર છે એ જાણે છે, એટલે વધુ જ્ઞાન પોતે લઈ શકશે. ટેકનોલોજી અંગેનું જ્ઞાન આપીને નાણાકીય સહાય અંગેની માહિતી પૂરી પાડવી. અસરકારક શિક્ષણ દ્વારા વ્યક્તિઓમાં સામાજિક સક્રિયતા છે એ પણ વધારી શકાય છે. શિક્ષણ દ્વારા વ્યક્તિને પર્યાવરણના નુકસાનની સાચી સમજ છે એ આપવામાં આવે છે. પરિસ્થિતિની સમતુલા માટે તથા જમીનની ફળદ્રુપતા ટકાવી રાખવા માટે શિક્ષણનો વધારો અને વ્યાપ છે એ અનિવાર્ય બનતો જોવા મળે છે. એની પરિસ્થિતિમાં અને પ્રયત્નમાં છે એ ફેરફાર કરવા માટે શિક્ષણ છે એ જરૂરી છે. શિક્ષણ દ્વારા સ્વચ્છ અને આરોગ્ય વિષયક સભાનતાઓ છે એ લાવી શકાય છે. આમ શિક્ષણ દ્વારા કુશળ શ્રમિકો દેશને આર્થિક વિકાસમાં મહત્વનું યોગદાન આપે છે અને જેથી આપણો દેશ છે એ વિકસિત અને વિકાસશીલમાં છે એ પરિણમે છે. અહીંયા આપણે જોયું કે આંતરમાળખાકીય સેવાની અંદર શિક્ષણનો હેતુ શું છે. પહેલા તો શીખવવાની પ્રક્રિયા, એને આપણે છે શિક્ષણ તરીકે ઓળખીએ છીએ. જે શીખવવામાં આવે છે તેને શિક્ષણ પાછળ છે મૂડીરોકાણ રહેલું છે. શિક્ષણ પાછળ છે મૂડીરોકાણનું છે મહત્વ દર્શાવ્યું છે. પછી શિક્ષણથી છે માણસને ક્યાં લાભ થઈ શકે છે, એનાથી કેવો છે ફાયદો થાય છે, એના વિશેની આપણે આ લેક્ચરની અંદર ચર્ચા કરી. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં છે જોશું કે શિક્ષણની વર્તમાન સ્થિતિ ભારતમાં છે કેવી છે અને કઈ રીતના શિક્ષણને છે ભારતમાં આપણે મહત્વ છે દર્શાવી શકીએ છીએ. એટલે શિક્ષણની ભારતમાં વર્તમાન સ્થિતિનો પ્રચાર.